गुजराती आपनो गुजरात साथे हूँ छू सिद्धार्थ धोळकिया। 15 ऑगस्ट पहला गुजरात सहित देश 6 राज्य में नेशनल इन्वेस्टिगेशन एजेंसी NIA दरोड़ा पाड़िया। सूरत में दिवसभर तपास नो धमधमाट चाल्यो। गुजरात, उत्तर प्रदेश, मध्य प्रदेश, बिहार सहित देश 6 राज्यों में रविवार सवेरे NIA की टीमें दरोड़ा पाड़ा। खुखार आतंकी संगठन ISIS मॉड्यूल अंगे तपास ने लई गुजरात में पण सूरत, नवसारी, भरूच और अमदावाद में सर्च ऑपरेशन हाथ धरी शंकास्पद शख्सों की पूछपरछ कराई। आ तपास में ETS की टीम पण जोड़ाई। सौथी पहला सूरत शहर भागा तलाव मोहम्मद पैलेस विस्तार में जलील नामना शंकास्पद ने पकड़ी पूछपरछ कराई। 2021 ना एक केस में जलील सुरक्षा एजेंसीओं की रडार में हतो। उपरांत रांदेर विस्तार में 20 वर्षीय साहिल की अटकायत कराई, जेनी पण सूरत SOG ऑफिस में सघन पूछपरछ कराई। आतंकी संगठन साथे मळीने देश विरोधी प्रवृत्तिओ माटे युवानों ने उश्केरवामां केटलाक शख्सों की संडोवणी होवाना चोक्कस पुरावाने आधारे NIA अने ETS-એ दरोड़ा पाड्या। इंटरनेशनल कॉल ट्रेसिंग ना आधारे शंकमंदों ने दबोचीने पूछपरछ कराई। जलील पासेथी केटलुक शंकास्पद साहित्य पण मळी आव्युं छे, जे उर्दू भाषा में लखायेलुं छे। आ अंगे भाषा निष्णांत ने साथे राखी NIA तपास करी रही छे। हितेश पटेल, न्यूज 18 गुजराती, सूरत। कर्नाटक में 2021 में ISIS मॉड्यूल नो पर्दाफाश थयो हतो। एज मॉड्यूल साथे कनेक्शन होवानी आशंकाए NIA नी टीम सूरत उपरांत भरूच पहुंची। NIA अने गुजरात ETS द्वारा भरूचना आमोद अने कंथारिया में सर्च ऑपरेशन करायो। आमोदना मौलाना अमीन अने तेना पितानी पूछपरछ कराई। बन्ने पासेथी केटलाक वांधाजनक दस्तावेजो पण मळी आव्या, जेनी तपास शुरू कराई। नवसारीना डाभेल गामे मदरेसा में अभ्यास करता 4 विद्यार्थीओनी पण पूछपरछ कराई, जे चारे ने सूरत लई जवाया होवानो सूत्रों द्वारा जाणवा मळी रह्यो छे। आ विद्यार्थीओए सोशियल मीडियाना माध्यमथी करेला केटलाक मेसेज शंकाना घेरामां छे। गुजरात ETS अने NIA द्वारा अमदावाद शाहपुर में नंदन सोसायटी में तपास करवामां आवी छे, ज्यां इमदाद उल्ला अब्दुल सत्तार शेख की पूछपरछ कराई। नंदन सोसायटी त्रीजा माळे फ्लेट में रहता इमदाद उल्ला की कलाकों सुधी पूछपरछ कराई। राज्य में अलग अलग जगह दरोड़ा पाड़ी ने मॉड्यूल नो पर्दाफाश करवा जरूरी पुरावा एकत्र करवानो प्रयास थई रह्यो छे। ब्यूरो रिपोर्ट, न्यूज 18 गुजराती। आ तरफ पाटीदार समाज की दीकरीओ लव जिहाद नो शिकार बनता विश्व उमिया फाउंडेशन ना प्रमुखे चिंता व्यक्त करी अने समाज ना लोको ने सलाह आपी के दीकरीओ नु ध्यान राखो। लव जिहाद ना किस्साओ ने लईने पाटीदार समाज माथी फरी एक वक्त अवाज उठ्यो। अमदावाद में जासपुर विश्व उम्याधाम खाते आयोजित कार्यक्रम में मुख्यमंत्री भूपेन्द्र पटेल तथा गृह राज्य मंत्री हर्ष संघवी की उपस्थिति में संबोधन करता संस्था प्रमुख RP पटेले दीकरीओना मर्जी विरुद्ध एक तरफी प्रेम लग्न ने लई माता पिता ने जागृत बनवा अपील करी। सूरत ना खाली सरथाणा पोलीस स्टेशन नी अंदर 300 दीकरीओ पाटीदार नी अन्य जिहाद ना नामे दीकरीओ लई गया छे। आ बहु ज समाज नो बर्निंग प्रश्न छे। तमने बधाने विनंती करू छू वडीलो ने के दीकरीओ नु ध्यान राखी समाज मा घर मा एक वातावरण एनवायरमेंट क्रिएट करिए के दीकरीओ आवा मार्गे न जाए। RP पटेले फरी एक वक्त दावो कर्यो के सामाजिक संस्थाओनो उपयोग करीने हुं क्यारेय राजकारणमां नहीं आवुं। समाजना प्लेटफॉर्म पर बेसीने राजकीय महेच्छाओ राखवा माटेनी मारी कोई मानसिकता नथी। जे कोईनी होय एमने मुबारक, परंतु आ संस्थाना प्लेटफॉर्म पर ने आ संस्थाना प्रमुख स्थाने जे कोई व्यक्ति आवशे ए क्यारेय पण राजकारणनो र नहीं बोली शके एवी व्यवस्था आना बंधारणमां करेली। आजादी अमृत महोत्सव की उजवणी भागरूपे जासपुर उमियाधाम द्वारा राष्ट्रभावना अने पर्यावरण ने जोड़ी 75,000 परिवारों में तिरंगा वितरण करायु। साथ 75,000 वृक्षों वावेतर करायु। 2 वर्ष में 1.5 लाख वृक्षों उपवन तैयार करने संस्था उद्देश्य है। आ प्रसंगे मुख्यमंत्री तथा पूर्व नायब मुख्यमंत्री उपस्थित रहा। विभू पटेल, न्यूज 18 गुजराती, अमदावाद। राज्य में लंपी वायरस ना कुल केस नो आंकड़ो 50,000 ने पार पहुंची गयो। 1 लाख कच्छ में एक दिवस में 58 पशुओं जीव गुमाव्यो। लंपी वायरस हवे 70 जिल्ला में प्रसरी चुक्यो छे। राज्यना 1800 वधु गाम में 52,000 थी वधु केस नोंधाता पशुपालकों में फफड़ाट फैलायो छे। बीजी तरफ पशुपालन विभाग तरफ थी सतत नियंत्रण ना पगला लेवाई रहा छे। सरकार सर्वे, सारवार अने रसीकरण पर भार मूकी रही छे। अत्यार सुधी में 6,68,000 થી વધુ પશુઓને રસી આપી દેવાઈ છે।
कच्छ जामनगर देवभूमि द्वारका ने बनासकांठा जिला में वेटरनरी कॉलेज ना स्नातक अनुस्नातक अने प्राध्यापकों सहित 107 सभ्यों ने सेवा में तैनात कराया। राज्य में हाल 192 पशु चिकित्सा अधिकारी 568 पशुधन निरीक्षक उपरांत 298 जिला आउटसोर्स थी काम करता पशु चिकित्सकों पशुओं की सारवार में जोतरायेला छे। ब्यूरो रिपोर्ट न्यूज 18 गुजरात। ગુજરાતના પશુઓમાં લંપી વાયરસ ખતરનાક રીતે ફેલાઈ રહ્યો છે। કેન્દ્ર અને રાજ્ય સરકાર સતત પ્રયાસ કરી રહ્યાની ખાતરી કેન્દ્રીય પશુપાલન મંત્રી પરષોત્તમ રૂપાલાએ આપી। લંપી વાયરસથી ગ્રસ્ત પશુઓને સ્વસ્થ પશુઓથી અલગ રાખી શકાય એ માટે પોરબંદરમાં એક સેવાભાવી સંસ્થા દ્વારા આઇસોલેશન વોર્ડ શરૂ કરાયો। केंद्रीय पशुपालन मंत्री परषोत्तम रूपालाए जीआईडीसी खाते ना आ पशु आइसोलेशन वोर्ड की मुलाकात ली थी, साथ ही पशुओं की सारवार माटे थई रहेला प्रयासों की जानकारी मिली। रूपालाए कहू के देश ना पांचेक राज्य में लंपी वायरस नो कहर छे, जेमा गुजरात में वधु कहर जोवा मळी रह्यो छे। आ अंगे भारत सरकार अने राज्य सरकारे मळीने एनो सामनो करवा माटेनी व्यवस्थाओ विचारी छे, एनी रसीकरण करवा माटेनो घनिष्ठ कार्यक्रम चाले छे। કેન્દ્ર અને રાજ્ય સરકાર વાયરસને લઈને સતત ચિંતા કરી રહી છે। ગુજરાત સરકાર હાલ સંક્રમિત પશુની સારવાર તથા અન્ય પશુના રસીકરણ પર વધુ ધ્યાન આપી રહી છે। પ્રતિશ સિલુ, ન્યૂઝ 18 ગુજરાતી, પોરબંદર। ગુજારો લંપી વાયરસ ગામડાની અર્થવ્યવસ્થા અને લાગણીઓને વેરવિખેર કરી રહ્યો છે। અનેક પશુપાલક પરિવારો એવા છે કે જેણે પોતાના ચાર ચાર પશુઓ ગુમાવવાનો વારો આવ્યો છે। આ દ્રશ્યો બનાસકાંઠાના મગરાવા ગામના છે, જ્યાં કલુબેન અને તેમના પરિવારની રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે, કારણ કે તેમના ઘરના આંગણે ચાર ચાર ખિલ્લા આજે ખાલી થઈ ગયા। જીવલેણ લંપી વાયરસના કારણે કલુબેનના 6માંથી 4 પશુઓના મોત થયા। પશુપાલક માટે પશુ એ પરિવારના સભ્ય જેવું હોય છે। આથી એની વાત કરતા કરતા આજે પણ આ દંપતીની આંખોમાંથી આંસુ સરી પડે છે। એના ઢોરામાં અમે નબાબ કરતા હતા, એને ઢોરી મરી જતો, હવે મારે સી રીતું રીબું। સરકારી ચોપડે મગરાવા ગામમાં લંપી વાયરસથી 28થી વધુ પશુના મોત થયા છે। ગામની દૂધ મંડળમાં દૂધની આવકમાં 800 લીટરનો ઘટાડો થઈ ગયો છે। જો મૃત્યુ આંક ગણીએ તો લગભગ 150 જેવો થઈ જાય છે, અને 450થી વધુ અહીંયા પશુઓ બીમાર છે મારા ગામની અંદર। દૈનિક 800 લીટર દૂધનો ઘટાડો થઈ ગયો છે, અને હાલમાં 30 પશુઓ 20 તારીખ પછીનો આંકડો છે મૃત્યુનો, અને અગાઉ તો પહેલા જે હતો એ તો કોઈ સરકારી ચોપડે છે જ નહીં। ગામમાં અનેક પશુપાલકો એવા છે જેમણે લોન લઈને પશુની ખરીદી કરી હતી, પરંતુ હવે પશુ જ ન રહેતા લોન કઈ રીતે ભરવી એ મોટો સવાલ બની ગયો છે। કિશોર તુંવર, ન્યૂઝ 18 ગુજરાતી, બનાસકાંઠા। પાટણમાં લંપી વાયરસના કેસ વધવાનો મામલો, ગૌશાળામાં પશુઓના સ્વીકારવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। વારાહી ભીડબંજન હનુમાન ગૌશાળાએ પશુ ન સ્વીકારવાનો નિર્ણય કર્યો છે। બહારથી આવતા પશુઓનું સંક્રમણ અન્ય પશુઓમાં ન ફેલાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે। સાથે જ વારાહી ગૌશાળામાં 4000થી વધુ પશુઓ જે સંક્રમણ ન ફેલાય તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો હોવાની જાણકારી છે। ભુજમાં ગાયોના મૃતદેહ મામલે સ્પષ્ટતા કરવામાં આવી છે। વાયરલ વિડીયોને લઈને કચ્છ ડીડીઓની સ્પષ્ટતા, ભુજ પાસે આવેલી ડમ્પિંગ સાઇટમાં રોજ મૃતદેહોનો નિકાલ કરાય છે। સામાન્ય દિવસોમાં રોજ 30-35 પશુઓના મૃતદેહનો નિકાલ થાય છે। વાયરલ વિડીયોમાં 40-45 પશુઓના મૃતદેહ દેખાઈ રહ્યા છે। 29 જુલાઈની રાતથી જે નિકાલ થવો જોઈએ એ થયો નહોતો, કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કારણોસર નિકાલ થઈ શક્યો નહોતો। આ તમામ પશુઓના મૃતદેહનો હાલ નિકાલ કરી દેવાયો છે। वीडियो में जो अपने को डेड बॉडी देखने को मिल रहा है कैटल का, वो लगभग 40 से 45 के आसपास का है। तो 29th की जो अप्रोक्सीमेटली 40 डेड बॉडीज टुवर्ड्स द एंड ऑफ द डे डिस्पोज होनी थी वो नहीं हो पाई, तो ये 30th को वीडियो वायरल हुआ है। बट 30th इवनिंग तक ये डेड बॉडीज प्रॉपर तरीके से डिस्पोज कर दी गई है। સુરતમાં ફરી એક વખત પોલીસની દાદાગીરી સામે આવી। રાત્રિના સમયે પીઆઈ પોતાની ટીમ સાથે આવીને ગ્રાહકોને માર મારતા હોવાની ફરિયાદ એક દુકાનદારે કમિશનરને કરી અને પુરાવા રૂપે સીસીટીવી પણ સોંપ્યા। સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગુર્જર વિવાદના ડાયરામાં આવ્યા। તેમની સામે ગંભીર આરોપ સાથેની અરજી થઈ, તે પણ સુરત પોલીસ કમિશનર કચેરીમાં।
सरथाणा विस्तार में आवेल राज इम्पीरियल मिस्टर पी एंड फास्ट फूड नी दुकान धरावता प्रशांत सवाणी ने पोलिस कमिश्नरे करेली फरियाद में उल्लेख कर्यो छे के तेमने मार मारवामां आवी अने गाळागाळी करवामां आवी। पीआई के एम गुर्जर द्वारा फरियादी ने मार मारवाना सीसीटीवी फूटेज पण सामे आव्या जेमां फरियादी दुकाननी बहार सोफा पर बैठा हता त्यारे पीआई सहित अन्य साथी कर्मीओ आवीने तेमने लाफो मारे छे। पोलिस द्वारा आ प्रकारे कोई बेकसूरने मार मारवानी पहली घटना नथी, भूतकाळमां पण आज प्रकारनी घटनाओ सामे आवी चूकी छे। त्यारे हवे आ घटना पोलिस कमिश्नर द्वारा पोलिस कर्मीओ ऊपर शुं पगलां लेवामां आवे छे ते जोवानुं रहेशे। कीर्तेश पटेल, न्यूज 18 गुजराती, सूरत। सोमवारथी राज्यना 8 મહાનગરમાં લાગુ થઈ રહ્યો છે એક એવો નિયમ કે 1000 કે તેથી વધુ વ્યક્તિઓની જ્યાં અવર જવર હશે તે દરેક દુકાન અને સંસ્થાઓને આ નિયમનું પાલન કરવું ફરજિયાત હશે। અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, જૂનાગઢ, જામનગર અને ભાવનગર આ ચારે મહાનગરમાં 1 ઓગસ્ટથી સુરક્ષાની દ્રષ્ટિએ લાગુ થઈ રહ્યા છે એક નિયમ। અહીં જાહેર સ્થળો અને મોટી સંખ્યામાં લોકોની અવર જવર હોય તેવા સાર્વજનિક સ્થળોની સાથે સાથે હવે એક જ સમયે 1000થી વધુ લોકો ભેગા થતા હોય કે દિવસ દરમિયાન 1000 કે તેથી વધુ લોકોની અવર જવર થતી હોય તેવી સંસ્થાઓએ સીસીટીવી કેમેરા લગાવવાના રહેશે, જેમાં વાણિજ્ય સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો, ધાર્મિક સ્થળો, શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલ, રમતગમત સંકુલ, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન સામેલ છે। સીસીટીવી લગાવવાની સાથે સાથે 30 દિવસના સીસીટીવી ફૂટેજ સાચવવા પડશે। પીએસઆઈ કે તેનાથી ઉચ્ચ કક્ષાના અધિકારી જ્યારે આ ફૂટેજ માંગે ત્યારે આપવા પડશે। જાહેર સલામતી સમિતિ દ્વારા ભલામણ કરાયેલા પગલા 6 મહિનાની અંદર સંબંધિત સંસ્થાઓએ ગોઠવવાના રહેશે। પ્રથમ તબક્કે 8 મહાનગરપાલિકા વિસ્તારમાં અધિનિયમ અમલી કરાશે, બાદમાં તબક્કાવાર રાજ્યમાં તેનો અમલ થશે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। આ તરફ ચોમાસાનો વરસાદ સૌને વાલો લાગે, પરંતુ ભરૂચ જિલ્લાના 6 જેટલા ગામ એવા છે કે જ્યાં વરસાદ આવતા જ શરૂ થઈ જાય છે સમસ્યા અને જીવનું જોખમ। ઝઘડે તાલુકામાંથી પસાર થતી મધુમતી ખાડીમાં પાણીનો પ્રવાહ, જેમાંથી જોખમી મુસાફરી કરી રહ્યા છે ગ્રામજનો। રાજપરા ગામ નજીક નદી પર કોઝવે બનાવવામાં ન આવતા રાજપરા, રૂપણિયા, મોટા સુરવા, નાના સુરવા, હરિપુરા, ઉચ્છેદ ગામના 5000થી વધુ લોકો જીવનું જોખમ ખેલી રહ્યા છે। સવાર પડતા જ શાળાએ જતા ભૂલકાઓને પાણીમાંથી પસાર થવું પડે છે। જો ક્યારેક ઉપરવાસમાંથી પાણીની વધુ આવક થાય તો તણાઈ જવાનું પણ ભય રહે છે, જેના કારણે માતા પિતાના જીવ પણ તાળવે ચોંટી જાય છે। નોકરીએ જતા લોકોને અને ખેડૂતોને પણ આવી જ રીતે હાલાકી વેઠવી પડે છે। ખાડીમાં મગર જેવા જળચર પ્રાણીઓનો પણ ભય રહેલો છે। અહીં વર્ષોથી કોઝવે બનાવવા માટે રજૂઆતો કરાય છે, જો કે ધ્યાને ન લેવાતા દર ચોમાસે આ સ્થિતિ સર્જાય છે। દીપક પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, ભરૂચ। માત્ર ભરૂચ જ નહીં, છોટાઉદેપુરમાં પણ કેટલીક જગ્યાએ નદીના વહેણ વચ્ચેથી જોખમી મુસાફરી કરવા લોકો મજબૂર છે। આ દ્રશ્યો ક્વાંટના રૂમાડિયા ગામના છે, જ્યાંથી પસાર થતી દુધવાલ નદી તંત્રના વાકે ગામ માટે સમસ્યા બની ગઈ। ગામની મહિલાઓ, વૃદ્ધો અને બાળકો આ રીતે નદીના વહેણમાં જીવનું જોખમ ખેડી રહ્યા છે। ગામની વચ્ચેથી જ નદી પસાર થતી હોવાથી 5000ની વસ્તી ધરાવતું ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું। ડામરી ફળિયા, પટેલ ફળિયા અને હોળી ફળિયાના વિદ્યાર્થીઓએ શાળાએ જવા નદી પસાર કરવી ફરજિયાત છે। જ્યારે પાણીનું વહેણ વધુ હોય ત્યારે વાલીઓ બાળકોને ખભા પર બેસાડી શાળાએ પહોંચાડે છે। આથી ખેડૂતો અને શ્રમિક પરિવારોનું કામ પણ અટકે છે। નદી પર કોઝવે બનેલો છે, પરંતુ તે અત્યંત ક્ષતિગ્રસ્ત છે। એમાં પાણી ઉપર પસાર થઈ જાય છે, પુલ વરસાદના કારણે તૂટી જાય છે, વારંવાર તૂટી જાય છે અને વારંવાર નદી આવે ત્યારે વારંવાર તૂટી જાય છે। અમારા આ બાજુની જમીન બી આથેડ છે, એટલે અમારે આવા જવાનો બળદ લઈને આતે બધું બહુ તકલીફ પડે છે। ગ્રામજનોની માંગ છે કે ક્ષતિગ્રસ્ત કોઝવે ઝડપથી રિપેર થાય અને થોડો ઊંચો બનાવવામાં આવે, જેથી નદીનું પાણી કોઝવે પર ન ફરી વળે। સહજબ ખત્રી, ન્યૂઝ 18 ગુજરાતી, છોટાઉદેપુર। આ તરફ ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ અને એનએસસી આઈએફએસસી એસજીએક્સ કનેક્ટિવિટીને લઈને સોનેરી શરૂઆતની નોંધ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ લેવાય છે। પ્રધાનમંત્રી મોદી પર તેને લઈને અભિનંદન વર્ષા કરાઈ રહી છે। 29 જુલાઈએ પ્રધાનમંત્રીએ આપેલી સોનેરી ભેટને લઈને યુનાઇટેડ નેશન્સના ક્લાઇમેટ એમ્બિશિયસ એન્ડ સોલ્યુશન વિશેષ રાજદૂત માઇક બ્લુમબર્ગે વખાણી। માઇકે ટ્વીટમાં લખ્યું કે
ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ અને એનએસસી આઈએફએસસી એસજીએક્સ કનેક્ટના શુભારંભ બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન. આ મહત્વાકાંક્ષી પગલું ભારતની આર્થિક વિકાસ ગાથાને નવું બળ પૂરું પાડશે. શુક્રવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકાર્પણ પ્રસંગે કહ્યું હતું કે ગિફ્ટ સિટી ભારતની સાથે સાથે ગ્લોબલ ઓપોર્ચ્યુનિટી સાથે જોડવાનો એક મહત્વપૂર્ણ ગેટવે છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાત. મિશન 2022 માટે કોંગ્રેસે કમર કસી છે. 125નો લક્ષ્યાંક માટે કોંગ્રેસે બનાવી છે ખાસ રણનીતિ અને આ રણનીતિને અમલીમાં જ કરવામાં પહેરવા અશોક ગેહલોત આવશે. કેમિકલ કાંડના નામે કોંગ્રેસને મોટો મુદ્દો મળી ગયો છે ત્યારે કોંગ્રેસ આ મુદ્દા આક્રમક રીતે આગળ વધારી રહી છે. 2 ઓગસ્ટથી કોંગ્રેસ આ મુદ્દે રસ્તા પર ઉતરશે. સાથે જ હવે કોંગ્રેસને મિશન 125 હાંસલ કરવા પણ રણનીતિ બનાવવાની શરૂઆત થઈ છે, જે અંતર્ગત તમામ વર્ગોને સાથે રાખીને કોંગ્રેસ રણનીતિ બનાવી ચૂકી છે. કોંગ્રેસે ઓબીસી એસસી એસટી અને મુસ્લિમ સમાજના આગેવાનો સાથે બેઠક કરી અને 2022ની ચૂંટણીમાં દરેક સમાજના મતદારોને અંકે કરવા દરેક સમાજના અગ્રણી નેતાઓને બુથ કક્ષાએ જવાબદારી સોંપાઈ. તો ગુજરાત કોંગ્રેસને બુસ્ટર ડોઝ આપવા હવે રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત 4 ઓગસ્ટે ગુજરાત આવશે. મિશન 125ના લક્ષ્યાંક સુધી પહોંચવા ગેહલોત કોંગી નેતાઓને ગુરુમંત્ર આપશે. ગેહલોત લોકસભા બેઠક દીઠ સિનિયર નેતાઓની નિમણૂંકને આખરી ઓપ આપશે. ગેહલોતની આ બેઠકમાં ગુજરાત કોંગ્રેસના તમામ સિનિયર નેતાઓ અને ધારાસભ્યો સાથે બેઠક કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાત. આ તરફ સાબરકાંઠાથી સમાચાર. બલોચપુરમાં ફરી એક વખત અજગર પકડાયો છે. બલોચપુર ગામે માછલી પકડવાની જાળમાં અજગર ફસાયો છે. માછીમારોના જીવ તાળવે ચોંટ્યા હતા. જીવદયા પ્રેમી સંસ્થાના નિકુલ શર્માએ જાળમાંથી અજગરનું રેસ્ક્યુ કરી અજગરને સુરક્ષિત સ્થળે જંગલમાં છોડી મૂક્યો હતો. અમરેલીમાં 3 વર્ષની બાળકીને ફાળી ખાધી છે. ધારીના જીરા ગામે બાળકી ઉપર દીપડાએ હુમલો કર્યો છે. મકાનમાં સૂતેલી 3 વર્ષની બાળકીને દીપડાએ ઉઠાવી જઈ શિકાર કર્યો. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ઝાડીઓમાંથી બાળકીનો મૃતદેહ મળતા પીએમ માટે ખસેડી. દીપડાને પાંજરે પૂરવા વન વિભાગ દ્વારા કવાયત શરૂ કરવામાં આવી. દોઢના ગાળામાં છોકરીને ઘરમાંથી લઈ લીધી, બરોબર. જનાવરે દીપડાએ જનાવર લઈને દીકરીને લઈને વહી ગઈ વાડીમાં, ઘેરેથી રૂમમાંથી ખેંચીને તે પછી લઈને અડધી ખાઈ ગયા, બરોબર. તે પછી 1-1.5 કલાક અમે ગોતી પણ જડી નહીં. પછી ખાતાને અમે ફોન કર્યો, જાહેરાત આપી, પછી બધું ખાતું આવ્યું, પછી એનો મૃતદેહ મળ્યો. દાહોદમાં રખડતા ઢોરનો આતંક. નગરપાલિકા વિસ્તારમાં 2 આંખલાઓ વચ્ચે યુદ્ધ. આંખલા યુદ્ધથી વાહન ચાલકોમાં ભય. શહેરમાં રખડતા ઢોરના ત્રાસથી શહેરીજનોને પણ હાલાકી. આ પહેલી ઘટના નહીં, આ પહેલા પણ અનેક વખત આવી ઘટનાઓ ઘટી ચૂકી છે. સુરેન્દ્રનગરના ગાજણબાવ ગામમાં ખુલ્લા બોરમાં કિશોરી પડી જવા મામલે તંત્ર હરકતમાં આવ્યું છે. બોર ખુલ્લા રાખનાર જમીનના માલિક વિરુદ્ધ ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. 29 જુલાઈએ 12 વર્ષીય કિશોરી બોરવેલમાં પડ્યા બાદ તંત્રે એક્શન લીધી. 1.5 મહિનાના ગાળામાં ધાંગધ્રા પંથકમાં 2 બાળકો ખુલ્લા બોરવેલમાં પડ્યા હોવાના કિસ્સા સામે આવ્યા છે. ધાંગધ્રા મામલતદાર હિરાણી દ્વારા બોર ખુલ્લો રાખનાર જમીનના માલિક વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ. રાજકોટના કમરકોટડા ગામે એક યુવાને આત્મહત્યા કરી. સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર નિષ્ફળતા મળવાથી યુવાને આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું. જયેશ સરવૈયા નામના યુવાને ગળે ફાંસો ખાઈ અને જીવન ટૂંકાવ્યું. યુવકે આપઘાત કરતા પહેલા સુસાઇડ નોટ લખી. આ સુસાઇડ નોટમાં આત્મહત્યા પાછળનું કારણ લખાયું. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ગમગીરીનો માહોલ છે. 22 વર્ષની ઉંમર છે એની અને એક્ઝામનું ટેન્શન કે જે પૂરેપૂરી તૈયારી કરતો હતો પણ છતાં એને એમાં ઉત્તીર્ણ થવામાં ખૂબ જ તકલીફ થતી હતી. એના હિસાબે એને મનમાં આવેલું, હવે એના હિસાબે એણે સુસાઇડ કરેલું છે. એમ છે કે પરીક્ષામાં નિષ્ફળ બહુ થયું અને છોકરો બહુ ટેલેન્ટેડ હતો, બહુ સારો હતો, મારા ગામ માટે બહુ મોટી ખોટ છે. જંતુનાશક દવાના ઓનલાઈન વેચાણ સામે વેપારીઓ હવે આક્રમક મૂડમાં છે. 600થી વધુ વેપારીઓએ બેઠક કરી વિરોધની રણનીતિ ઘડી કાઢી. એગ્રો ઇનપુટ વેલફેર એસોસિએશન સાથે સંકળાયેલ વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓની માંગ છે કે જંતુનાશક દવાના ઓનલાઈન વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવે. ઓનલાઈન વેચાણ બંધ નહીં થાય તો સરકારને ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવામાં આવશે.
શ્રાવણ માસ નિમિત્તે અમદાવાદવાસીઓ માટે એએમસી દ્વારા ભેટ આપવામાં આવી છે। શ્રાવણ માસને લઈને ધાર્મિક બસ પ્રવાસ યોજનાની એએમટીએસની ટિકિટના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે। માત્ર 8 કલાકમાં અમદાવાદના 23 મંદિરના દર્શન કરી શકાશે। એએમટીએસ દ્વારા શહેરના ધાર્મિક સ્થળોના દર્શન માટે પુખ્ત વયના લોકો માટે 60 રૂપિયા અને બાળકો માટે 30 રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે। ધાર્મિક બસ માટે 40 લોકોનું ગ્રુપ હોવું જરૂરી, તો સોમવાર માટે વધુ બસ બુક કરવામાં આવી। કોર્પોરેશન દ્વારા બસ સેવા શરૂ કરવામાં આવી છે। એવી બસ સેવા કે જે અમદાવાદના ખૂણે ખૂણાના મંદિર અને તેની સાથે શિવ મંદિરમાં તમામ પ્રવાસીઓને લઈ જઈ રહી છે। અત્યારે હું એક બસમાં છું, આ બસ છે અલગ અલગ મંદિરમાં પહોંચીને ખાસ કરીને અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં પહોંચી છે, જે કેમ્પ હનુમાનના પણ દર્શન કરવા માટે દર્શનાર્થીઓ અહીં પહોંચી ચૂક્યા છે। મારી સાથે દર્શનાર્થીઓ છે, તેમની સાથે વાત કરીશું। આજનો અનુભવ કેવો રહ્યો અને ખાસ કરીને કયા કયા મંદિરો આપ ફર્યા છો? આજનો અનુભવ બહુ સરસ જ રહ્યો। અમે જીવરાજ પાર્ક વિશ્વામિત્રથી આવ્યા છીએ। અમે સૌ પહેલાં લાંભા મંદિરે ગયા, ત્યાંથી જગન્નાથ મંદિર, ગાયત્રી મંદિર, ત્રિમૂર્તિ મંદિર, અને ડ્રાઈવર અને કંડક્ટરનો બી અમને બહુ સરસ સાથ રહ્યો છે। અત્યારે અમે કેમ્પના હનુમાન આવ્યા છીએ, અહીંયાથી દર્શન કરીને અમે પરત ઘરે જઈશું। તમને શક્ય હતું કે એક જ દિવસની અંદર આટલા બધા મંદિરો ફરી શકાય તેવું ક્યારે વિચાર્યું? ના ના ના, અડારદની વાવ જોઈ, ઘણું બધું જોયું, અને ગાયત્રી મંદિર જોયું, બધા મંદિર જોયા, સરસ મજા આવી, બહુ યાત્રા સરસ ફર રહી, તો યાત્રા તો સફળ રહી, પરંતુ તેની સાથે ખાસ કરીને મહિલાઓ પણ જોઈ રહ્યા છે કે મોટી સંખ્યાની અંદર અહીં જોવા મળી રહી છે, અને તેની સાથે માત્ર ને માત્ર જે ટિકિટ છે, ટિકિટનો ભાવ પણ ન્યૂનતમ રાખવામાં આવ્યું છે। કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। વરસાદ બાદ દરેક તરફ હરિયાળી છવાય છે। સારા વરસાદથી અરવલ્લી જિલ્લાનો બાયડ નજીક આવેલ ઝાંઝરી ધોધ સક્રિય થયો છે। ઉપરવાસમાં ભારે વરસાદથી ઝાંઝરી ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે। આહલાદક દ્રશ્યો માણવા અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે। સહેલાણીઓ કુદરતના ખોળે વસેલા ઝાંઝરી ધોધનું ભરપૂર આનંદ પણ માણી રહ્યા છે। ઝાંઝરી ધોધ વિશે બહુ બધું સાંભળ્યું હતું, આ મોસમમાં આવવા જેવું હોય છે આ પ્લેસ, એટલે જોવા આવ્યા છીએ। દહેગામની બાજુમાં આવેલો આ ઝાંઝરી ધોધ એ ખૂબ જ નયન રમ્ય કહી શકાય તેવો છે। આપ જોઈ શકો છો મારી પાછળ સરસ મજાનું કલકલ વહેતું એક ઝરણું એ સરસ મજાના ધોધની માફક પડે છે, ત્યારે આજે બહુ જ મોટી સંખ્યામાં સહેલાણીઓ પોતાના પરિવાર સાથે અને પોતાના મિત્રો સાથે અહીં આવ્યા છે। છોટાઉદેપુર જિલ્લો કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, તેમાં પણ નસવાડી તાલુકામાં ડુંગરો પરથી વહેતા નદી નાળા તેમજ ઝરણાઓ ઠેર ઠેર જોવા મળી રહ્યા છે। ચોમાસાની ઋતુમાં આ વિસ્તાર સોળે કળાએ ખીલી ઉઠે છે, પરંતુ રોડ રસ્તાની ખરાબ હાલતના કારણે પ્રવાસીઓ અડધેથી જ પરત ફરે છે। સ્ટેચ્યુ ઓફ યુનિટીની જેમ આ ધોધને પણ વિકસાવવામાં આવે તો લોકોને રોજગાર પણ મળે તેવી સ્થાનિકોની માંગ છે। વરસાદ વચ્ચે જૂનાગઢના ગિરનાર પર્વતનો નજારો આહલાદક બન્યો છે। વાદળોથી ઢંકાયેલા ગિરનાર પર્વતના અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કેદ થયા। ગિરનાર પર્વત વરસાદની સિઝનમાં અનેરું રૂપ ધારણ કરે છે। લીલી ચાદરો પર્વત પર સફેદ વાદળોને કારણે ગિરનાર પર કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે। આજે વહેલી સવારે વાદળોથી ઘેરાયેલા ગિરનાર પર્વતના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે। આ ગિરનારના દ્રશ્યો જોવા જે પ્રવાસીઓ પહોંચ્યા હતા તેઓ લોકો સ્વર્ગમાં આવી ગયા હોય તેવી અનુભૂતિ થઈ હોવાની પણ વાત કરી રહ્યા છે। વહેલી સવારના ગિરનારના અદ્ભુત દ્રશ્યો ન્યૂઝ 18 ગુજરાતી આપને બતાવી રહ્યું છે। રાજકોટમાં તહેવારો સમયે જ તેલનો ખેલ જોવા મળી રહ્યો છે। શ્રાવણની શરૂઆતે જ ખાદ્યતેલના ભાવમાં વધારો કર્યો છે। સિંગતેલના ડબ્બાનો ભાવ 2800 ને પાર છે। પામોલીન તેલમાં પણ બે દિવસમાં 30% વધારો થયો છે। ફરાળી વસ્તુઓની માંગને પગલે ભાવ ઉચકાયા હોવાની હાલમાં જાણકારી છે। શ્રાવણનો મહિનો છે, ફરાળી લોકો ખાવાનું વધુ પસંદ કરે છે। શ્રાવણ મહિનામાં ઉપવાસના કારણે વધુ લોકો શ્રાવણ માસમાં ફરાળી ખાવા ઉપર હોવાને કારણે તેલના ભાવમાં વધારો હાલમાં જાણવા મળી રહ્યો છે। આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું। દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે।